So hello friends, how are you all? I hope કે તમે ફર્સ્ટ બંને લેક્ચર વ્યવસ્થિત કમ્પ્લીટ કર્યા હશે. પહેલા લેક્ચરમાં આપણે બેઝિક ઇન્ટ્રો ટુ મેટ્રિક્સ જોયેલું અને સેકન્ડ લેક્ચરમાં આપણે રો ઇક્વિવેલન્ટ ફોર્મ્સ અને રિડ્યુસ્ડ રો ઇક્વિવેલન્ટ ફોર્મ્સ આ બે ફોર્મ જોયેલા હતા. તો ચાલો આજે અનધર એક ઇન્ટરેસ્ટિંગ ટોપિક જે છે એનું આપણે આગળ વર્ક વધારશું. તો એ છે ઇન્વર્સ બાય ગોસ જોર્ડન મેથડ. Is it? So what is first of all inverse? Suppose કોઈ મેટ્રિક્સ હોય A, બરાબર? હવે હું એવો કોઈ બીજો મેટ્રિક્સ લઈ આવું, એને હું નામ આપું આવી રીતના A ઇન્વર્સ, એની -1 ઘાત, એને કહેવાય A ઇન્વર્સ. હવે જો આ બંનેનું મલ્ટિપ્લિકેશન કરીશ તો મને આન્સર આવશે આઇડેન્ટિટી મેટ્રિક્સ, બરાબર? 1 0 0 0 1 0 0 0 1 એ ફોર્મનો આખો આઇડેન્ટિટી મેટ્રિક્સ. તો આ જે વસ્તુ થઈ, આ તમારો જે મેટ્રિક્સ છે એવો મેટ્રિક્સ કે જે આપેલા મેટ્રિક્સને ગુણતા તમારો જે આન્સર છે એ આઇડેન્ટિટી આવે, આઇડેન્ટિટી મેટ્રિક્સ આવે, એને આપણે કહીશું ઇન્વર્સ મેટ્રિક્સ. ઇઝ ઇટ? ઓકે, એને એ ઇન્વર્સ વડે દર્શાવાય છે. હવે આ ઇન્વર્સ મેળવશું કઈ રીતે? તો ગોસ અને જોર્ડન્સ નામના જે બે હતા પર્સન હતા, એમણે આ જે મેથડ સજેસ્ટ કરેલી છે, તો એની પ્રોસિજર કરીએ. શું કરવાનું? પેલા a ઇઝ ઇક્વલ્સ ટુ IA આવી રીતના લખવાનું. પછી તમને અહીંયા જે મેટ્રિક્સ આપેલો હોય એની વેલ્યુ પુટ કરવાની, આઇડેન્ટિટી મેટ્રિક્સને પુટ કરવાની. હવે અહીંયા તમને પ્રશ્ન થાય ઓર્ડર કયો રાખવાનો? જે ઓર્ડર A નો હોય એટલે કે મેટ્રિક્સ નો હોય એ ઓર્ડર I નો રાખવાનો, બરાબર? ઓકે, આ એ છે એ બાજુમાં એમને લખતો જવાનો અને કાંઈ આપણે વર્ક કરવાનું નથી, બરાબર? ઓકે, નાઉ ગો થ્રુ ધ એલિમેન્ટરી રો ઓપરેશન. આપણે એલિમેન્ટરી રો ઓપરેશન કરવાના, પણ મેળવવાનું શું છે એ તો ખબર હોવી જોઈએ ને. તો આપણે a બરાબર I લખ્યું હતું, બરાબર? હવે એની જગ્યાએ તમારે અહીંયા I લાવવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો આ a તો બાજુમાં એમને પાછળ દોડતો આવશે જ. તો પછી જે તમને અહીંયા જે મેટ્રિક્સ મળશે I ના બદલે એ તમારો થશે A ઇન્વર્સ, બરાબર? ઓકે, તો આના આ જે સિમ્પલ મેથડ છે એનાથી તમે A ઇન્વર્સ મેળવી શકો. ઇઝ ઇટ? ઓકે, તો અહીંયા મેટ્રિક્સ આપેલો છે 8 4 3 2 1 1 અને 1 2 1. એના એલિમેન્ટ્સ છે, એના મેમ્બર્સ છે, થર્ડ ઓર્ડર નો મેટ્રિક્સ છે, બરાબર? તો આપણે પહેલું વર્ક કર્યું, a ઇઝ ઇક્વલ્સ ટુ I લખ્યું અહીંયા, બરાબર? ઓકે, હવે 8 4 3 2 1 1 અને 1 2 1 આ મેટ્રિક્સ ની વેલ્યુ અહીંયા પુટ કરી. I જે આ 3x3 છે તો I પણ આવશે 3x3 અને એ બાજુમાં એમને લખી નાખ્યું. ઇઝ ઇટ? ઓકે, હવે આપણે શું વર્ક કરશું કે પહેલા હવે આપણે રો ઓપરેશન કરવાના, પણ કોને કન્સિડર કરીને? તો કે જે લેફ્ટ હેન્ડ સાઈડ છે ત્યાં તમારે લાવવાનું છે આઇડેન્ટિટી મેટ્રિક્સ. બસ આ ધ્યાનમાં રાખવાનું છે, બરાબર? I લાવવાનું છે તમારે લેફ્ટ હેન્ડ સાઈડ. તો I લાવવા માટે મારે 1 જોઈએ. ઇઝ ઇટ? ઓકે, તો પહેલી રો માં 1 લેવા માટે મને અહીંયા 1 દેખાઈ ગયો, તો આ બંનેનું ફેરવી નાખીશ. આપણું પહેલું ઓપરેશન RI RJ. ઇઝ ઇટ? એ અહીંયા કર્યું, પહેલી અને ત્રીજી રો ને મેં ચેન્જ કરી નાખ્યું. તો જે વસ્તુ તમે બરાબરની આ બાજુ કરો, સેમ વસ્તુ તમારે આ બાજુ કરવી પડે. અહીંયા માઇનસ વડે ગુણો તો અહીંયા ગુણવા પડે, અહીંયા મલ્ટીપ્લાય 2 કરો તો અહીંયા મલ્ટીપ્લાય 2 કરવો પડે, બરાબર? આ તમને ખબર હશે. તો સેમ વસ્તુ આમાં લાગુ પડશે. જે ઓપરેશન મેટ્રિક્સ ની લેફ્ટ હેન્ડ સાઈડ કરો એ ઇક્વલ ટુ ની રાઈટ હેન્ડ સાઈડ કરવાના, બરાબર? અહીંયા પણ પહેલી અને ત્રીજી ફેરવી નાખી રો, બરાબર? ચલો, અહીંયા 1 મળી ગયું. હવે અહીંયા મારે 0 0 લાવવાના, તો આને -2 વડે ગુણી અને અહીંયા -2 વડે ગુણી અને હું અહીંયા એડ કરી દઈશ, અને આને -8 વડે ગુણી અને અહીંયા એડ કરી દઈશ. તો જે ઓપરેશન આમાં કરશો સેમ ઓપરેશન આ રોમાં થશે. હવે તમે આ ઓપરેશનને ફાઇન્ડ કરી લેશો તો તમને અહીંયા તો 0 0 મળી જ જશે. અહીંયા જે વેલ્યુ કંઈ પણ ચેન્જ થશે એ તમારે ધ્યાનથી કેલ્ક્યુલેટ કરવાની છે, બરાબર? મેં અહીંયા એક્ઝામ્પલમાં કેલ્ક્યુલેટ કરેલી છે. ઇઝ ઇટ? ઓકે, પછી કેલ્ક્યુલેટ તમે કરી તમને આવો કંઈક આન્સર આવે, બરાબર? ઓકે, હવે મારું નેક્સ્ટ વર્ક છે બીજી રોમાં મિડલમાં 1 લાવવાનું. અહીંયા આ મેટ્રિક્સમાં તો 1 લાવવા માટે મારે -3 વડે ભાગવા પડશે, બરાબર? તો એ મેં અહીંયા નેક્સ્ટ વર્ક કરેલું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા 1/3 આવી ગયા, અહીંયા 1 આવી ગયા. તો સેમ વસ્તુ તમારે અહીંયા કરવી પડે, તો અહીંયા -1/3 આવી ગયા અને અહીંયા 2/3 આવી ગયા, કારણ કે આપણે -1/3 વડે ભાગેલું છે, બરાબર? ઓકે, હવે નેક્સ્ટ પ્રોસિજર તમને આવો આન્સર અહીંયા 1 આવી ગયો. હવે નેક્સ્ટ વર્ક છે બીજી કોલમમાં 1 ની ઉપર અને 1 ની નીચેના જેટલા એલિમેન્ટ્સ હોય એને મારે 0 કરવા. તો ઉપરનાને 0 કરવા માટે મારે બીજી રો ને -2 વડે ગુણી અને પહેલી રો માં એડ કરવાની થશે.
તો બસ એ પ્રોસિજર અહીંયા કરેલું છે. બીજી રો ને -2 વડે ગુણી અને પહેલી રો માં એડ કરી દીધી છે. બરાબર, ઓકે, સરસ. ચલો, આટલું વર્ક થઈ ગયું એટલે અહીંયા 0 આવી ગયો. અહીંયા જે કઈ પ્રોસિજર કરી પછી આ તમને વેલ્યુઝ મળી છે આ બંને. બરાબર, ઓકે. હવે આના પછીનું નેક્સ્ટ વર્ક છે નીચે માટે. તો નીચે માટે શું કરીશ, બીજી રો ને +12 વડે ગુણી અને ત્રીજી રો માં હું એડ કરી દઈશ. બરાબર, એ વસ્તુ સેમ અહીંયા કરેલી છે. તો તમને આ ઓપરેશન્સ ના રિઝલ્ટ અહીંયા મળેલા છે. પછી મેં એક વર્ક કરેલું, અહીંયા આવતું હતું -1. બરાબર, અહીંયા જે તમે આ પ્રોસિજર કરશો બીજી અને ત્રીજી કોલમની, તો તમને અહીંયા -1 આવતું હતું. એ -1 ને દૂર કરવા માટે મેં આખી ત્રીજી રો ને -1 વડે ગુણી નાખ્યા. એટલે કંઈક આવા આન્સરમાં ચેન્જીસ આવી ગયા જે મેં અહીંયા લખેલું છે. બરાબર, તમે કેલ્ક્યુલેટ કરશો જાતે એટલે તમે અહીંયા સુધી પહોંચશો. આ વર્ક કર્યા પછી તમારું રિઝલ્ટ આવું કંઈક બેસતું હતું. બરાબર, હવે અહીંયા મારે 0 0 લાવવાના. તો આ જે ત્રીજી રો છે એને -1/3 વડે ગુણી બીજી અને પહેલીમાં એડ કરી દઈશ એટલે બંને 0 થઈ જશે. બરાબર, ઓકે. તો અહીંયા તો આવી ગયું. હવે જે વસ્તુ અહીંયા કરી એ વસ્તુ આપણે અહીંયા કરશું. ત્રીજી રો ને -1/3 વડે ગુણી અને બીજીમાં એડ કરીએ. ત્રીજી રો ને -1/3 વડે ગુણી અને પહેલીમાં એડ કરીએ. બસ આ વસ્તુ કરેલી છે. બરાબર, ઓકે. તો અહીંયા તો આઈડેન્ટિટી મેટ્રિક્સ આવી ગયો. અહીંયા એ પાછળ દોડતો દોડતો આવતો જ તો. બરાબર, અહીંયા તમે જે કઈ પ્રોસિજર કરી એનો કંઈક આવો આન્સર મળે. હવે તમારે આ વસ્તુને સરખાવવાની કોની છે, આની સાથે. બરાબર, ઓકે. તો આપણે લેફ્ટ હેન્ડ સાઈડમાં આઈ મળી ગયો. અહીંયા એ દોડતો દોડતો આવડતો. તો અહીંયા જે મેટ્રિક્સ આવશે એ તમારો થશે એ ઇનવર્સ. બરાબર, તમને એ ઇનવર્સ તમારો મળી ગયો આસાનીથી. ઓકે, તો હવે તમે અહીંયા એ ઇનવર્સ ની વેલ્યુ પુટ કરી શકો છો કે એ ઇનવર્સ તમને આવું કઈ મળ્યું. બરાબર, પણ તમે અહીંયા જોઈ શકો છો 1/3 કોમન નીકળે તો થોડુંક વધારે સારું લાગે. હે ને, આપણા ગુજરાતીઓની બહુ ટેવ હોય કે સારું લગાડ્યા. તો અહીંયા 1/3 કોમન કાઢી લીધા છે. તો પહેલી અને બીજી રો માંથી તો આસાનીથી નીકળી જશે. ત્રીજી રો માં હું શું કરીશ, 3 વડે ગુણતા અને 3 વડે ભાગતા. આ જે 3 છે 1/3 એને હું કોમન કાઢી લઉં અને 3 વડે અંદર ગુણી નાખું. અહીંયા 3 ગુણ્યા એટલે -3. અહીંયા આવી ગયા 13, અહીંયા તો 0 ના 0. બરાબર, તો બસ આ પ્રોસિજર કરેલી છે એટલે મારો એ ઇનવર્સ નો કંઈક આવો જવાબ આવ્યો. તો આ તમારો થઈ ગયું એ ઇનવર્સ. આ ઇનવર્સ નું કામ શું, આપણે જો મેટ્રિક્સ ભણેલા હતા 12th માં એમાં આપણે કંઈક આવું કરીને મેળવતા હતા. બરાબર, એમાં એડજોઇન્ટ ગોતવો પડતો હતો, બહુ લાંબી મેથડ થતી હતી. બરાબર, તો આ એનાથી થોડું કંઈક આમ ઈઝી કહેવાય. હું સમજાવું છું એટલે એટલી વાર લાગે છે. બાકી ધ મોસ્ટ ઇઝી ટ્રીક ટુ ફાઇન્ડ આઉટ ધ એ ઇનવર્સ ઇઝ ધીસ. ઓકે, એઝ આઈ કન્સિડર. ઓકે, સો પછી મેં અહીંયા 4x4 એક એક્ઝામ્પલ લીધું છે જે આપણે અહીંયા હવે કેલ્ક્યુલેટ કરવા જઈશું. તો પહેલા તો આપણે લખી નાખ્યું a ઇઝ ઇક્વલ્સ ટુ i અને a. બરાબર, a ની વેલ્યુ મેં પુટ કરેલી છે, i ની વેલ્યુ પુટ કરેલી છે અને a બાજુમાં લખેલું છે. હવે આપણે શું પ્રોસિજર કરશું, 1 પહેલી રો માં મારે 1 જોઈશે તો 1 તો આપેલા જ છે. સરસ, તો હવે મારે બીજી, ત્રીજી અને ચોથી રો ને પહેલી કોલમમાં 1 ની નીચે બધા એલિમેન્ટ 0 જોઈશે. બરાબર, એના માટે હું પ્રોસિજર કરીશ. જો બીજી રો માં તો પહેલા 0 છે જ અહીંયા. ત્રીજી માં અને ચોથી માં લાવવા માટે પહેલી રો ને હું -2 અને -3 વડે ગુણી અને એડ કરી દઈશ. પહેલી રો તો આમાં એમને એમ જ રહેશે. બરાબર, સરસ. બીજી રો પણ એમને એમ રહેશે કારણ કે અહીંયા 0 છે જ એટલે આપણે કંઈ પણ પ્રોસીડ નહીં કરીએ. બરાબર, ચલો ત્રીજી રો માં શું પ્રોસિજર કરશું, તો કે ભાઈ ત્રીજી રો તો હતી, પહેલી રો ને 2 વડે ગુણી અને આમાં એડ કરશું. સોરી, -2 વડે ગુણી અને એડ કરશું. અહીંયા થઈ જશે 0 0 લાવવા માટે જ આપણે કામ કર્યું છે. -1 એને -2 વડે ગુણો એટલે +2 ને +1 which is +3. 0 ને ગમે એટલા વડે ગુણો કઈ ફરક ન પડે એટલે એ એમને એમ રહેશે. 2 છે, 2 ને -2 વડે ગુણો એટલે -4 અને +1 which is -3. હવે અહીંયા 3 છે તો એને આપણે ત્યાં પ્રોસિજર શું કરશું, R4 માં. R4 હતો ત્યાં હું -3 વડે ગુણી R1 ને અને આમાં એડ કરી દઈશ એટલે અહીંયા 0 આવી જશે. ઓકે, -1 ને -3 વડે ગુણો એટલે +3 અને -2 which is +1. 0 ને ગમે એટલા વડે ગુણો કઈ અસર નહીં થાય. અને 2 છે એને -3 વડે ગુણો એટલે -6, +6 અને -6 which is 0. ગ્રેટ, ઓકે. હવે અહીંયા શું કરીએ, જે પ્રોસિજર આ બાજુ કરી સેમ વસ્તુ અહીંયા કરશું. આપણે તમને યાદ હોય તો આપણે પહેલી અને બીજી તો એમને લખી જ નહીં કે ફટાફટ અહીંયા હું લખી નાખું છું 8 એલિમેન્ટ્સ પહેલી અને બીજી રો ના. બરાબર, ઓકે. શું કામ, કારણ કે આપણે બાજુમાં એમ જ કરેલું લેફ્ટ હેન્ડ સાઈડ.
હવે અહીંયા શું કરતા હતા તો કે પહેલી રો ને -2 વડે ગુણી અને અહીંયા ઉમેરતા હતા. તો અહીંયા આવી જશે -2. આ બધા એમને એમ રહેશે કારણ કે 0 છે ઉપર એટલે. ઓકે, હવે અહીંયા શું કરતા હતા, -3 વડે ગુણી અને અહીંયા એડ કરતા હતા એટલે -3 આવી જશે, બાકી બધા રહેશે એમને, બીકોઝ ઉપર બધા 0 છે અને આ એ પાછળ દોડો આવતો હતો એનો એમ. બરાબર, તમને હવે અહીં સમજાણું છે કે આનું બાજુમાં લખવાનું મહત્વ શું છે, બરાબર, કે મિસ્ટેક ના થાય એટલે. ઓકે, આ પ્રોસિજર કરી તમારા આન્સર્સ કંઈક આવવા અહીંયા. હવે આપણે શું કરશું, આગળ એક પ્રોસિજર કરશું. પહેલી કોલમમાં 1 0 0 અને 0 આ વસ્તુ આવી ગઈ. હવે આપણું કામ શું, બીજી રોમાં ને બીજી કોલમમાં જે આવે છે એ 2 2 એના સ્થાન ઉપર 1 લાવવાનું જે ઓલરેડી છે. બરાબર, હવે આપણે શું કરશું તો કે A22 સિવાયની જે કોલમમાં જેટલા પણ એલિમેન્ટ્સ છે એ બધાને આપણે 0 કરશું. ધ્યાનથી જોજો. તો અહીંયા મારે 0 લાવવા માટે હું શું કરીશ, આને સિમ્પલી આમાં એડ કરી દઈશ, -1 + 1 અહીંયા 0 આવી જશે. ઓકે, તો અહીંયા હું લખું છું R1 માં આપણે કંઈક પ્રોસિજર કરશું. શું કરશું, R1 + R2. બરાબર, ઓકે, પણ અહીંયા તો 0 છે તો 0 + 1 1 થશે એટલે મેં ડાયરેક્ટ પહેલા લખી નાખ્યા. આ નો બેનિફિટ જ એ છે કે તમે રો વાઇઝ ઓપરેશન કરો અને કોલમ વાઇઝ આઉટપુટ મેળવતા જાઓ, તમારે કઈ આવા ચેન્જીસ કરવાની વધારે જરૂર ના પડે અને કેલ્ક્યુલેશન્સ ઈઝી જાય. બરાબર, ઓકે, તો સેમ વસ્તુ આપણે કરતા જઈએ તો 0 અને 1 નું સમેશન આવશે 1 અને અહીંયા પણ આવી જશે 1. ગ્રેટ, ચલો ઓકે. બીજી રોમાં તો આપણે કઈ પ્રોસિજર કરવાની નથી. ત્રીજી રોમાં શું કરશું, ત્રીજી રોમાં આપણે કઈક પ્રોસિજર કરવી પડશે. શું કરશું તો કે R3 તો હતા જ, R2 ને 3 વડે ગુણી અને ત્રીજી રોમાં એડ કરશું. બરાબર, તો અહીંયા તો 0 નું કઈ શું કામ જ નથી. પહેલી કોલમ હવે તમારી ફિક્સ થઈ ગઈ એટલે એમાં કઈ ચેન્જીસ નહીં આવે વધારે. અહીંયા જશે 0 કારણ કે 0 લાવવા જ વર્ક કરેલું છે. બીજામાં શું આવશે તો કે અહીંયા 1 છે અને -3 વડે ગુણ એટલે -3 + 2 which is -1. હા, -1 છે અને -3 વડે ગુણ એટલે +3 અને -3 which is 0. ગ્રેટ, ઓકે. હવે ચોથી રોમાં પણ આપણે કંઈક પ્રોસિજર કરવી પડશે. શું કરશું, R4 - R2. બરાબર, 1 છે એટલે 0 થઈ જશે. ઓકે, તો 1 - 1 અહીંયા પણ 0 આવશે. 0 માઇનસ અને -1 which is +1. ગ્રેટ, સરસ. ચલો, જે પ્રોસિજર આ ત્રણેય કરી છે એ હવે અહીંયા કરતા જઈશું ફટાફટ. પહેલીમાં શું કર્યું, R1 અને R2 નો સરવાળો, અહીંયા આવી જશે 1 1 અને આ બંને રહેશે 0 બીકોઝ બંને નીચે 0 છે. બીજી રોમાં કશી પ્રોસિજર નથી કરી એટલે એ એમને લખી નાખશું. ત્રીજી રોમાં શું પ્રોસિજર કરી તો કે જે બીજી રો છે એને -3 વડે ગુણી અને R3 માં એડ કરવાની. બરાબર, અહીંયા તો 0 છે એટલે કઈ ફરક નહીં પડે એટલે -2 એને આને -3 વડે ગુણશો એટલે અહીંયા આવશે -3. બરાબર, ઉપરના તો 0 છે એટલે અહીંયા કશો ફેર નહીં પડે. સેમ વસ્તુ આમાં -3 તો એમને એમ રહેશે. બરાબર, અહીંયા આવી જશે -1, અહીંયા આવી જશે 0 ને અહીંયા આવી જશે 1. પ્રોસિજર કરતા જજો ભેગા ભેગા એટલે તમને વધારે ખ્યાલ આવશે. બરાબર, ઓકે. આ તમારા આઉટપુટ્સ કંઈક આવા એમ. બરાબર, 1 અને અહીંયા 0 થઈ ગયું છે. ઓકે, ગ્રેટ. હવે આપણું કામ છે ત્રીજી રોમાં અને ત્રીજી કોલમમાં એટલે કે આ A33 એ પોઝિશન ઉપર +1 લાવવાનું. માઇનસ છે તો હવે આપણે એક વર્ક કરી નાખશું, પ્લસ કરી નાખીએ. બરાબર, તો હું અહીંયા જ કરી નાખું. R3 છે -1 × R3, તો હું અહીંયા -1 કરીશ. અહીંયા બી મારે માઇનસ કરવા પડશે, ગુણવા પડશે માઇનસ વડે. માઇનસ હોય પ્લસ થઈ જાય અને પ્લસ હોય માઇનસ થઈ જાય. સિમ્પલ, ઓકે, સરસ. ચલો, 1 અહીંયા આવી ગયા. હવે શું કરશું, ઉપર નીચે 0 લાવવાનું વર્ક કરવાનું છે તો અહીંયા લાવવા પડશે. અહીંયા તો 0 છે જ. બરાબર, ઓકે. તો એ પ્રોસિજર કરવા માટે આપણે કંઈક આવી રીતના વર્ક કરશું. જોઈએ શું કરી શકીએ. પહેલા તો આ 1. ઓકે, હવે શું કરશું, સેમ જ વર્ક આવશે. જો R1 માં શું કરવું પડશે, એક મિનિટ. ઓકે, એટલે તમે મિક્સ ના કરો. ઓકે, શું કરશું તો કે ભાઈ R જે 1 છે અહીંયા આપણે 0 લાવવો હોય તો R1 માંથી R3 બાદ કરી નાખું એટલે આવી જશે. સેમ વસ્તુ આપણે R2 માટે કરશું કારણ કે ત્યાં પણ 1 જ છે અને બીજી કઈ પ્રોસિજર કરવાની નથી. બરાબર, ફટાફટ લખતા જઈએ. અહીંયા તો 0 છે એટલે કઈ નહીં ફરક પડે. અહીંયા બી સેમ વસ્તુ, અહીંયા આવી જશે 0 અને અહીંયા રહેશે 1.
સેમ વસ્તુ અહીંયા આવશે, અહીંયા રહેશે 1, અહીંયા આવશે 0 અને અહીંયા આવશે -1. અહીંયા 0 0 1 અને 0 એમાં કશી પ્રોસિજર નથી કરી. સેમ વસ્તુ આમાં છે, અહીંયા કશી પ્રોસિજર નથી કરી. હવે જોઈએ શું કરશું. અહીંયા r1 - r3 તો અહીંયા આવી જશે -1, અહીંયા આવી જશે -2, અહીંયા આવી જશે +1 અને અહીંયા આવી જશે 0. અહીંયા આવી જશે -2, અહીંયા આવી જશે -2, અહીંયા આવી જશે +1, અહીંયા આવી જશે 0, 2 3 -1 ને 0, -3 -1 0 અને 1. આ પ્રોસિજરનો જવાબ છે. બરાબર. અને બીજી ત્રીજી કોલમ પરફેક્ટ સેટ થઈ ગઈ છે. હવે ચોથી કોલમ વાળો, એમાં ચોથી રો અને ચોથી કોલમ A4 4 1 આપેલો જ છે. બરાબર, જોઈ શકો છો. A3 4 જોઈ શકો છો, અહીંયા 0 છે એટલે ત્યાં પણ આપણે કશું કરવાનું નહીં થાય. વાત આવે છે A14 અને A24 માટેની, એટલે કે આ બંનેને 0 કરવાની. એના માટે આપણે શું પ્રોસિજર કરશું R1 માં? તો કે R1 છે એમાંથી આપણે R4 બાદ કરી દઈશું અને R2 છે એમાં ડાયરેક્ટલી આપણે R4 એડ કરી દઈશું. બરાબર. તો ફટાફટ અહીંયા લખી નાખું 1 0 0 0 0 1 0 0 0 0 1 0 and 0 0 0 1. બરાબર, આ બનશે, તમે જોઈ લેજો. ઓકે, અહીંયા ધ્યાન રાખજો જરા. -1 +3 which is +2. હવે -2 +1 which is -1. અહીંયા આવશે 1 અને અહીંયા આવશે માઇનસ. અહીંયા આવશે R2 માં શું કરશું? R2 + R4. બરાબર, તો અહીંયા આવશે -5, અહીંયા આવશે -3, અહીંયા રહેશે 1, અહીંયા રહેશે 1. હવે અહીંયા આવશે એમના એમ કઈ પ્રોસિજર જ નથી કરી તો અમને કોપી મારી મૂકી દઈએ. બરાબર. ઓકે, સો યા ધીસ ઇઝ યોર આન્સર. વાય શું? અહીંયા સોરી, અહીંયા એ લગતા આપણે ભૂલી ગયા હતા. ઓકે, અહીંયા પણ એ આવશે. બરાબર. હવે આને આપણે સરખાવવાનું છે. I = અહીંયા એ, અહીંયા જે આવે એ તમારો A ઇન્વર્સ. તો તમે અહીંયા જોઈ શકો છો તમારા A ઇન્વર્સની વેલ્યુ કંઈક આવી થશે. શું થઈ આપણો A ઇન્વર્સની વેલ્યુ? તો કે ભાઈ 2 - 5 2 - 3, પછી -1 -3 3 અને -1, પછી આવશે 1 1 -1 0 -1 1 0 and 1. So this is your final answer for A inverse, is it? Okay. તો આવી રીતે પ્રોસિજર કરવાની છે. હું તમને એક એક સ્ટેપ સમજાવું છું એટલે વાર લાગે છે. તમે આના માટે વધારે પ્રોસિજર કરશો રો ઓપરેશન્સની તો એમાં પણ સ્પીડ આવશે. અને સેમ વસ્તુ છે એની ટાઈપ્સ ઓફ સમ. તો બસ આવી પ્રેક્ટિસ કરતા રહેજો અને બસ સરસ રીતે ભણતા રહેજો. That's from my side for today. Let's continue in next lecture. Okay, bye bye.